हेलो फ्रेंड्स, वेलकम टू हिमानीस किचन। आज अहीं आपणे दिवाळी माटे एकदम ओछा खर्चमां बहार जे मोंघी मीठाईओ मळे छे तेवा ज लूकमां अने टेस्टमां अहीं आपणे स्वादिष्ट मीठाई बनावा जई रह्या छीए। फक्त त्रण ज वस्तुनो उपयोग करवाना छे अने 15 ज मिनिटमां आ मीठाई बनीने तैयार थई जाय छे। अहीं आपणे ना तो कोई चासणीनो उपयोग करवाना छीए, नथी आपणे मावानो उपयोग करवानो अने गेस तो आपणे बिलकुल ચાલુ જ નથી કરવાનો। ફક્ત અહીંયા આપણે અમુક ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરીશું અને આ એકદમ સ્વાદિષ્ટ એવી મીઠાઈ बनावीशू। आ रीते तमे आ मिठाईने बॉक्समां पेक करीने कोईने गिफ्ट पण करी शको छो। अहींया हुं तमने एनुं टेक्स्चर बतावी दऊं के एकदम सॉफ्ट तमारी आ मिठाई बनीने तैयार थशे। जे लोको रसोई बनावामां नवा नवा होय ए लोको पण जो आ मिठाईने ट्राय करशे तो एकदम परफेक्ट तेमनी आ मिठाई बनीने तैयार थशे। तो चालो हवे मिठाई बनावानुं शरूआत करीए। तो अहींया आपणे मिक्सचर जारमां सौथी पहेला हाफ कप मैं अहींया खांड लीधेली छे। मेजरमेंट पण एकदम ईजी छे। હવે આપણે તેમાં 2 નંગ ઇલાયચી ઉમેરવાની છે। ઇલાયચી ઉમેર્યા બાદ હવે આપણે આ જે મીઠાઈ છે તેને એકદમ બહાર જેવો ટેસ્ટ આપવાનો છે, થોડું રીચ બનાવવાની છે, એટલા માટે 10 નંગ અહીંયા કાજુ મેં લીધેલા છે। ત્યારબાદ હાફ કપ અહીંયા મેં ટોપરાનું છીણ લીધેલું છે। આ બધી જ વસ્તુઓને હવે આપણે ગ્રાઇન્ડ કરી દેવાની છે। તો અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ। હવે આપણે તેમાં 1 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે। તો મેઝરમેન્ટ તમે જોયું કે એકદમ ઇઝી છે। હાફ કપ તમે અહીંયા ટોપરાનું છીણ લીધું હોય તો અહીંયા 1 કપ તમારે મિલ્ક પાવડર લેવાનો છે। ખાંડ અહીંયા મેં હાફ કપ લીધેલી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી એડ કરી શકો। હવે આપણે હૂંફાળું દૂધ અહીંયા લેવાનું છે, થોડું થોડું કરીને એડ કરીશું અને મિક્સ કરવાનું છે। અહીંયા આપણે આ જે મિશ્રણ છે તેને મસાવવાનું નથી, ફક્ત એને હળવા હાથે મિક્સ કરવાનું છે। અને દૂધ આપણે અહીંયા 5-6 ચમચી જેટલું ઉમેરવાનું છે। એક સાથે વધારે દૂધ એડ નથી કરવાનું, નહીતર જે અહીંયા આપણે રોલ બનાવવાના છીએ તે બનશે નહીં, કારણ કે આપણે આમાં ખાંડ ઉમેરેલી છે એટલે ખાંડ એકદમ સરસ રીતે તેમાં મિક્સ થતી જશે, એટલે દૂધ અહીંયા આપણે ઓછું જોઈશે। લાસ્ટમાં થોડો ઘીવાળો હાથ કરવાનો છે અને એકદમ સરસ રીતે આ જે ડો છે તેને આપણે મસળી લેવાનો છે। તો અહીંયા આપણે નોર્મલી જેમ લોટ બાંધીએ છીએ સેમ એ જ રીતે તમે જોઈ શકો છો કે આપણો જે મીઠાઈ માટેનો જે લોટ છે તે બંધાઈ ગયો છે, એકદમ સોફ્ટ થઈ ગયો છે। હવે આપણે સહેજ ઘીવાળા હાથ કરવાના છે અને એક બોલ સાઇઝનો અહીંયા લૂવો લેવાનો છે। અહીંયા મેં થાળીને ઊંધી કરી દીધી છે અને તેને પણ ઘીથી ગ્રીસ કરી દીધી છે, અને જેમાં આપણે આ રોલ વાળીને મૂકવાના છે તેને પણ મેં ઘીથી ગ્રીસ કરી દીધું છે। તો આ રીતે આપણે રોલ વાળી લઈશું એકદમ હળવા હાથે। તમારે જો રોલ ના વાળવા હોય તો તમે તેને ગોળ શેપ પણ આપી શકો છો પેડાનો। તો આ રીતે આપણા રોલ તૈયાર થઈ ગયા છે। તો અહીંયા આ રીતે આપણે બધા જ રોલને તૈયાર કરી દેવાના છે। અહીંયા જો તમારે આ રીતે રોલ ના બનાવવા હોય તો તમે તેને જલેબીનો અથવા પછી લાડુનો અથવા પછી પેંડાનો કે કાજુ કતરીનો કોઈ પણ શેપ જે તમને પસંદ હોય એ શેપ તમે આપી શકો છો। તો અહીંયા મેં બધા જ રોલ તૈયાર કરી દીધા છે। લાસ્ટમાં હું ચાંદીના વરખથી તેને ગાર્નિશ કરી દઉં છું। જો તમારી પાસે ચાંદીનો વરખ અવેલેબલ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો, પરંતુ અહીંયા મેં જેમ તમને કીધું કે આપણે માર્કેટ જેવો લુક અહીંયા આપવાના છીએ આ મીઠાઈનો, એટલા માટે મેં અહીંયા યુઝ કર્યો છે। અને હવે લાસ્ટમાં આપણે આ જે રોલ છે તેને કટ કરી દઈશું। તો હું તેને મીડિયમ સાઇઝના બનાવી રહી છું એટલા માટે વચ્ચેથી એક કટ આપી દઉં છું। તો છે ને એકદમ માર્કેટ જેવો જ અહીંયા લુક, અને ટેસ્ટમાં પણ એકદમ સરસ આ મીઠાઈ બનીને તૈયાર થાય છે। તો આ દિવાળીના તહેવારમાં આ રીતે આ મીઠાઈ તમે ચોક્કસથી બનાવજો, તમને આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે। તો કાજુ કતરી કે પછી કાજુ રોલ કે કોઈ પણ મોંઘી મીઠાઈને ભૂલાવી દે એવી અહીંયા આપણી એકદમ ઓછા ખર્ચમાં અને એકદમ સરળ રીતે બનાવી શકાય એવી મીઠાઈ બનીને તૈયાર છે। લાસ્ટમાં આપણે પિસ્તાથી તેને ગાર્નિશ કરી દઈશું। જો તમારે કાજુ અથવા બદામથી તેને ગાર્નિશ કરવું હોય તો તમે કરી શકો છો। તો દિવાળી માટે એકદમ સરસ અહીંયા આપણી મીઠાઈ બનીને તૈયાર છે। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો રેસીપી વિડીયોને લાઇક કરજો, ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો। થેન્ક યુ।